તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો ધ્યાન આપો, ચેપ્ટર નંબર 7 યામભૂમિતિની અંદર સ્વાધ્યાય 7.2 નો આપણે 10મો દાખલો ગણવાનો છે. તો ધ્યાન આપો, 10મા દાખલાની અંદર એવું કહે છે કે સમબાજુ ચતુષ્કોણ છે મિત્રો. શું છે? સમબાજુ ચતુષ્કોણ છે. તો સમબાજુ ચતુષ્કોણ AB, પછી જો BC, CD અને AD એમ ચાર બાજુઓ ધરાવે છે. હવે સમબાજુ ચતુષ્કોણનું નીચે તમને દાખલાની રકમમાં સૂચન આપેલું છે કે ભાઈ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 અને વિકર્ણોનો ગુણાકાર. તો તમારે શું કરવાનું મિત્રો, એ વિકર્ણો જે તમારા AC છે અને જે આ BD છે જે તમારા વિકર્ણો છે એ વિકર્ણોની વેલ્યુ શોધી અને તમારે શું કરવાનું, એનો ગુણાકાર કરો આ સૂત્રની અંદર મૂકી તો તમારે સીધે સીધું એનું શું મળી જાય, ક્ષેત્રફળ મળી જાય. રકમની અંદર તમારે ક્ષેત્રફળ માંગેલું છે. તો ચલો એ ધ્યાન આપો, આ સૂચનની અંદર જો હું કિંમત મૂકી જોઉં તો 1/2 તો વિકર્ણ કયો થાય મિત્રો? તો પહેલો વિકર્ણ થઈ ગયા AC અને બીજો વિકર્ણ થઈ જશે BD. તો ધ્યાન આપો, આ જે AC અને જે BD શોધવાના છે મિત્રો એ આપણે અંતરસૂત્રની મદદથી શોધવાના છે. તો અંતરસૂત્રની મદદથી ચલો આપણે શોધીએ, ત્યારબાદ અહીંયા કિંમત મૂકીશું. તો જુઓ, સૌપ્રથમ AC શોધવાનો છે. તો AC એટલે કે અંતર AC બરાબર સૂત્ર મૂકું છું x2 - x1² વત્તા y2 - y1². જો સૂત્ર મિત્ર ના જોયા હોય હજુ સુધી તો મારા જે ફર્સ્ટ જે યામભૂમિતિનો વિડિયો હતો એની અંદર બધા સૂત્રો આપણે લખાયેલા છે અને એનો ખ્યાલ આપેલો છે, તો ત્યાં જઈને જોઈ લેજો. હવે ધ્યાન આપો, AC બરાબર x2 - x1² વત્તા y2 - y1². તો પહેલા કોણ છે કે સાહેબ A છે, બીજા નંબરે C છે. તો જે A છે એના આપણે x1 y1 ધારીશું એના યામ, અને આ જે C ના યામ છે એના યામને ધારીશું x2 y2. તો ચલો હવે એ શું કરીએ છે, સૂત્રની અંદર કિંમત મૂકીએ. તો એ x2 કેટલા છે મિત્રો? તો -1 માઈનસ x1 કેટલા છે કે સાહેબ 3 નો વર્ગ વત્તા y2 કેટલા છે કે સાહેબ 4 અને y1 છે 0. અને આ બંનેનો કરીએ વર્ગ અને આપણે સાદુરૂપ કરીએ તો -1 અને -3 -4 નો વર્ગ વત્તા 4 નો વર્ગ બરોબર. તો ધ્યાન આપો, 4 નો વર્ગ ને 4 નો વર્ગ, ચોગુ ચોગુ 16 અને ચોગુ ચોગુ 16, આવી રીતે 4 નો વર્ગ થઈ જશે એટલે √32 જવાબ આવશે. અને 32 એટલે √16 × 2 32 થાય. આ જે 16 છે એ બહાર જતા રહેશે મિત્રો. તો ધ્યાન આપો, 16 નું વર્ગમૂળ થઈ જશે એટલે 4√2. આ થઈ ગયો તમારો AC. તો આ થઈ જશે તમારો એકમ. બરોબર છે મિત્રો. અને તો હવે આપણે શોધીએ BD. તો સૂત્ર એનું એ જ લાગશે મિત્રો. તો ધ્યાન આપો, જે અહીં જે B ના યામ છે x1 y1 થઈ જશે, એ જે D ના યામ છે એ થઈ જશે x2 y2. તો ધ્યાન આપો, એ આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકીએ તો B ના યામ છે એને જો શું થઈ જશે x2 - x1². તો x2 એ છે આપણા જોડે -2 માઈનસ x1 છે 4 નો વર્ગ વત્તા y2 - y1, y2 છે આપણા જોડે -1 માઈનસ 5 નો વર્ગ. ચલો અહીંયા શું કરીએ છે મિત્રો, આપણે સાદુરૂપ આપીએ તો -2 અને -4 થઈ જશે -6 નો વર્ગ વત્તા -1 અને -5 તો થઈ જશે -6 નો વર્ગ. હવે તો 6 નો વર્ગ એટલે થઈ જશે 36 મિત્રો, વત્તા એ 6 નો વર્ગ થઈ જશે 36. 36 નું થઈ જાય મિત્રો 72. આ બંનેનું ટોટલ કરો એટલે થઈ જશે 72. પણ અહીંયા 36 નું 72 આવી રીતે લખાય. તો આજે 36 નું શું કરીશું, વર્ગમૂળ કાઢીશું મિત્રો. તો એ BD થઈ જશે આપડા 6√2 એકમ. તો ધ્યાન આપો મિત્રો, આપણે આવું કેમ શોધ્યું કે AC અને BD ની કિંમત અહીંયા મૂકવાની છે જેથી આપણને દાખલાની રકમ મુજબ જવાબ મળી જાય. તો 1/2 ગુણ્યા AC કેટલા છે તો કે સાહેબ 4√2 ગુણ્યા BD કેટલા છે તો BD 6√2 આ રીતે થાય. તો ધ્યાન આપો, 2 દુ 4 આવી રીતે થઈ જાય. તો 6 દુ 12 થઈ જશે મિત્રો. અને
તો એ 6×2 = 12 ગુણ્યા √2 અને √2 એટલે શું થઈ જાય √2 નો વર્ગ થઈ જાય મિત્રો. તો ધ્યાન આપો 12 અને √2 નો વર્ગ થઈ જાય એટલે વર્ગ વર્ગમૂળ નીકળી જાય એટલે 12 × 2 થઈ જશે. તો ચતુષ્કોણ એ જવાબ આવે 24. તો એ લખવાનું ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર 24 એકમ થાય. તો મિત્રો આમ આપણો સ્વાધ્યાય 7.2 નો દાખલો પૂરો થાય છે. અને હા, જો દાખલો ગમ્યો હોય કે દાખલો તમને આવડ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને લાઈક કરજો અને શેર કરજો. ધન્યવાદ.